જરાયુ વિન્યાસ. આપણને ખબર છે કે વિન્યાસનો મતલબ થશે ગોઠવણી અને જરાયુ એટલે તમને ખબર છે કે જે બીજાશય અને અંડકને જોડતી રચના, અથવા તો તમે એવું પણ કહી શકો કે જે જરાયુ છે એના પર જ અંડક આવેલું હોય. આપણે હમણાં જે વાત કરી હતી કે જે બીજ છે તો અંડક છે એમાંથી બીજ ડેવલપ થશે અને જે બીજાશય છે એ પુખ્ત થઈને ફળમાં ડેવલપ થશે. તો આ જે અંડક જે છે, અંડક કે જે બીજાશયમાંથી ઉત્પન્ન થાય, ખરું આપણે કહીએ કે બીજાશયમાં અંડક આવેલું હોય, પરંતુ આ જે અંડક છે એ બીજાશયમાંથી ઉત્પન્ન થતી એક ચપટી ગાડી જેવી રચના કે જેને તમે કહી શકો જરાયુ, અને એ જરાયુને સાથે અંડક જોડાયેલું હશે. એ જરાયુ સાથે શું જોડાયેલું હશે? અંડક જોડાયેલું હશે. તો બીજાશયની અંદર આ જરાયુનો ઉદ્ભવ અને તેના પર અંડકોની ગોઠવણી. તો આપણે જે આજે જોવાનું છે જરાયુ વિન્યાસ. જરાયુ વિન્યાસ એટલે જે અંડકો જુદી જુદા બીજાશયની અંદર, આપણે એવું કહીએ ચાલે કે અંડકોની ગોઠવણી જુદી હશે, અંદર ઉત્પન્ન થતા જરાયુની સંખ્યા પણ જુદી હોય, ઉત્પન્ન થતા જરાયુની પોઝિશન જુદી હશે. તો એને અકોર્ડિંગ ટુ આપણે બીજાશયની અંદર જે જરાયુની જે ગોઠવણી છે એને તમે કહી શકાય જરાયુ વિન્યાસ. તો આ જરાયુ વિન્યાસની સંખ્યા, એનું લોકેશન, ક્યાં ઉત્પન્ન થાય છે, કોની સાથે જોડાયેલા છે, તો એને અકોર્ડિંગ ટુ આપણે એના 5 પ્રકાર પાડેલા છે. તેમાંનો જે પહેલો પ્રકાર છે જરાયુ વિન્યાસનો, જે પહેલો પ્રકાર છે એ છે ધારાવર્તી. ધારાવર્તી એટલે કોઈ આપણે જોઈને થોડું શબ્દને જોઈએ તો ધારાવર્તી મતલબ કોઈ એક ધાર પર શું આવેલા છે? અંડકો આવેલા છે. મતલબ કે એ ધાર પર જ શું ઉત્પન્ન થયેલા છે? જરાયુ ઉત્પન્ન થયેલા છે. અને આપણે ઘણી વખત જો ઘરે વટાણાને આપણે છોડ્યા હોય તો વટાણે જ્યારે છોડીએ તો વટાણા જ્યારે છોડીએ ત્યારે બે ધારથી એનું જે આ બે ધારથી જોડાયેલું હોય, તેમાં એક ધાર ઓપન કરશો તો એક નીચેની ધાર પર તમે જોશો તો એક નાના નાના અંડક ગોઠવાયેલા હશે અને એ જે અંડક છે એ નાના એક આપણે કહીએ બિંદુ જેવી રચના જેવા, ચપટી રચના જેવા જરાયુ દ્વારા પેલી ધાર સાથે શું થયેલા હશે? જોડાયેલા હશે. તો તમે ધ્યાન આપીએ તો કે ધારાવર્તીનું એક્ઝામ્પલ આપણે કીધું ત્યાં વટાણા છે. જે બીજાશયની વક્ષ સેવન એટલે સમજી લો કે આ વટાણા છે, બરાબર છે, અને વટાણાના આ વક્ષ બાજુ તમે જોશો તો આ જે દાણો હશે એટલે કે જે અંડક છે, તો અંડક સાથે આવી એક નાની જોડાયેલી રચના કે જે શું હશે? જરાયુ. અંડક સાથે જોડાયેલી એક નાની રચના તમે શું કહી શકો? જરાયુ. તો બીજાશયની વક્ષ સેવન પર એટલે કે આ બાજુ બીજાશયના આ વક્ષ સેવન પર અહીંયાથી આ જરાયુ ઉત્પન્ન થશે. અહીંયાથી શું ઉત્પન્ન થશે? જરાયુ. અને ધાર પર બે હરોળમાં અંડક હશે. બે હરોળ એટલે કે તમને જો આવી રીતે ધાર હશે તો આવી રીતે અંડકો ઉત્પન્ન થયેલા હશે. એટલે કે ધાર પર ઉત્પન્ન થાય, એના પછી આપણે કે એક જ ધરી પર ઉત્પન્ન થાય એટલે કે ધારાવર્તી જરાયુ વિન્યાસ કહી શકાય. એનું એક્ઝામ્પલ કોણ છે? વટાણા. બીજું તમારે એક મહત્વનું યાદ રાખવાનું છે, જે બીજાશયની વક્ષ સેવન પર ઉત્પન્ન થાય. યાદ રાખજો કે ઉત્પન્ન થશે વક્ષ સેવન પર ઉત્પન્ન થશે અને આ ધાર પર બે હરોળમાં શું ગોઠવાયેલા રહેશે? અંડક ગોઠવાયેલા રહેશે. બીજું આપણે જોવાનું છે, એના પછીનું એક્ઝામ્પલ જોવાનું છે અક્ષવર્તી. અક્ષવર્તીના આપણી પાસે એક્ઝામ્પલ છે જાસૂદ, ટામેટા અને લીંબુ. તો તમને ખબર હશે કે જ્યારે આપણે એને કટ કરીએ, જ્યારે આપણે ટામેટાને કટ કરીએ, આપણે જ્યારે ટામેટુને કટ કરીએ તો એ જે ટામેટું છે એ આપણને કંઈક આવું કંઈક દેખાશે. મતલબ કે તમને અહીંયા કોટરો જોવા મળશે. કોટરો એટલે ખાંચ જોવા મળશે અને એ ખાંચની ઉપર એમ જો તો ચાલે કે એ ખાંચની ઉપર આવી તેના બીજ ચીપકેલા હશે. એના પર એના શું આવેલા હશે? બીજ એટલે પેલા અંડકો આવેલા હશે. કોટરો એટલે તમે એવું કહી શકો કે આ જે અક્ષવર્તી જે છે, અક્ષવર્તી, અક્ષ એટલે મેઇન ધાર, બરાબર છે. તો જે અક્ષવર્તી છે, અક્ષવર્તી એમાં તમે કહી શકાય કે જરાયુ અક્ષવર્તી હોય, મતલબ એ થાય પહેલા તો યાદ રાખવાનું કે આનું જે બીજાશય છે આપણે એટલે કે જો કટ કરીશું તો એના આવા કોટરોમાં વહેંચાયેલા છે. આ શું છે? એના કોટરોમાં વહેંચાયેલા. જે અંડક છે એ જરાયુ સાથે બહુકોટરીય એટલે અહીંયા એક કોટર નથી, આવું એક જ રાઉન્ડ હોય તો તમે એને એક કોટર કહી શકો. અહીં એક કરતા કેવા છે? વધારે કોટર છે. એટલે તમે એવું કહી શકો કે જે જરાયુ છે તે બહુકોટરીય હોય. તો તમે કહી શકો અંડક, તમે કહો કે અંડક કોના પર ગોઠવાયેલા હોય? જરાયુ. અને જરાયુ કેવું હશે? બહુકોટરીય રચના છે. જરાયુ કેવી છે? બહુકોટરીય રચના છે. અને બીજું કે આપણે આમાં જોયું કે આ જે આનો જે અક્ષ છે
કે જેમાં કોટરમાં વહેંચાયેલા છે તેના પર જ તમે જોશો તો તેના પર શું ગોઠવાયેલા છે? જરાયુ, અને જરાયુ પર શું આવે છે? અંડક. એટલે અક્ષવર્તીનો મતલબ તમને ખબર પડી હશે કે જરાયુ કેવા હોય? અક્ષીય. એટલે તમે જોયું હશે તો આ અક્ષ પર અહીંયા ગોઠવાયેલા છે. બીજું કે આનું જે બીજાશય છે એ બહુકોટરી, એટલે બે કરતાં વધારે કોટર, અહીંયા 3 કોટર જેવા મળશે. અંડક એ જરાયુ પર આવેલા અને એટલે બહુકોટરીય ભાગમાં શું થયેલા છે? વહેંચાયેલા છે. હવે જો આપણે ત્રીજું જોઈશું ચર્મવર્તી. ચર્મવર્તીમાં તમે જોશો કે આ જરાયુ છે, આ બધા શું છે? આ જરાયુ છે. એટલે કે તમે કહી શકાય કે આવી રીતે જરાયુ ઉત્પન્ન થાય અને જરાયુ ઉપર શું આવેલું હોય? આવી રીતે અંડક ગોઠવાયેલું હોય. એનું એક્ઝામ્પલ છે રાઈ ને ડારોડી. હવે તમે જોશો કે અહીંયા જે આપણે કહીએ ને જરાયુ પર જ અંડક આવવાના છે. એટલે જે અંડક છે એ ક્યાં આવેલા છે? એમ કહેવાય ચાલે કે બીજાશયની દિવાલની અંદર. એટલે જસ્ટ એક્ઝામ્પલ સમજી લો કે આ બીજાશયને આપણે કટ કરીએ તો તે આ જે અંડક છે તે એની અંદરની દિવાલ પર, અથવા તો તમે કહી શકો કે અંદરની દિવાલ અથવા તો પરિવર્તિત ભાગમાં, એટલે કે રાઉન્ડ. આમાં કેમ અક્ષવર્તીમાં આપણે શું જોયું? અક્ષવર્તીમાં વચ્ચે ગોઠવાયેલા હતા. જ્યારે અહીંયા શું છે? ચર્મવર્તી, એટલે કે અંદરની દિવાલ પર ગોઠવાયેલા હોય, અથવા તો તમે કહી શકો પરિવર્તિત ભાગમાં ગોઠવાયેલા છે. તો અંડકો એ બીજાશયની અંદરની દિવાલ, એટલે બીજાશયની પહેલા તો અંદર આવેલા અને અંદરની દિવાલ સાથે અથવા તો અંદરના પરિઘ પર શું પામશે? વિકાસ પામશે. અહીંયા બીજાશય તમને એક જ કોટરીય જોવા મળશે. અહીંયા બીજાશય 3 કોટરીય હતો અક્ષવર્તીમાં. ત્યારે તમે ચર્મવર્તીમાં બીજાશય કેટલા કોટરનું જોવા મળશે? 1 કોટરનું જોવા મળશે. તો આટલું ક્લિયર થઈ ગયું હશે. તો આપણે ધારાવર્તી, અક્ષવર્તી અને ચર્મવર્તીની વાત કરીએ તો ધારાવર્તીમાં તમને કહે કે જરાયુ એમ કીધું ચાલે કે બીજાશયની વક્ષ સેવન, એટલે વક્ષ ધાર પર ઉત્પન્ન થાય. બરાબર છે. અક્ષવર્તીમાં તમે જોયું તો એ અક્ષ પર ઉત્પન્ન થશે. એ બીજાશય છે એ એક કરતાં વધારે કોટરમાં વહેંચાયેલું હોય. અહીંયા આપણને 3 કોટરવાળી રચના જોવા મળશે અને તેના પર જે જરાયુ ડેવલપ થશે અને જરાયુ પર અંડક ડેવલપ થશે. જ્યારે ચર્મવર્તીમાં જોશું તો કોટર એક જ છે. કોટર કેટલું છે? એક જ છે. અને તમે જોશો તો જે અંડકો જે ડેવલપ થયેલા છે તે આપણે એવું કહીએ તો ચાલે કે જે બીજાશય છે તેની અંદરની દિવાલ અથવા તો પરિઘના વિસ્તારમાં ગોઠવાયેલા છે. હવે અહીંયા લઈ કોઈ કૂટપટ. કૂટપટ એટલે ઘણી વખત એવું બને કે કૂટપટ એટલે એવું બનશે કે અહીંયા ખરેખર કોટરની અંદર કોઈ પણ બીજાશયની અંદર કોઈ પણ કોટર જેવી રચના હોતી નથી, પણ આપણને એ કૂટપટ એટલે કે ખોટું, આપણે કીધું ચાલે કે ખોટું કોટર, ખોટું પડ અથવા તો ખોટું આપણે કહીએ પડદા જેવી રચના જોવા મળશે. કે આપણને એવું લાગશે કે જે કોટર છે એ ઘણા બધા જે બીજાશય છે એ ઘણા બધા કોટરમાં વહેંચાયેલું છે, પણ એવું હકીકત હોતું નથી. તો તમે એને કહી શકો કૂટપટ. કૂટપટ એટલે ખબર પડી જશે તમને કે સ્પષ્ટ રીતે વહેંચાયેલું હશે નહીં. તમને એવી રચના દેખાશે. કૂટ એટલે ખબર પડી જશે તમને ખોટી પટલમય રચના, કે જેના લીધે આ કોટર તમને કેવું જોવા મળશે? દ્વિકોટરીય દેખાશે. આ કોટર કેવું દેખાશે તમને? દ્વિકોટરીય દેખાશે. તો આ એક તમારે યાદ રાખવાનું રહેશે કે અક્ષવર્તીમાં બીજાશય કેટલો હશે? એક જ. પણ ઘણી વખત કૂટ એટલે કે ખોટા પડદા જેવી રચનાને લીધે તમને જે કોટર છે એ બે ભાગમાં વહેંચાયેલું દેખાશે. એટલે તમે એવું કહી શકો કે દ્વિકોટરીય દેખાવમાં દ્વિકોટરીય રચના દેખાય, પણ હકીકતમાં હોતી નથી. હવે જો આપણે જોઈશું તો મુક્ત કેન્દ્રસ્થ. બીજો આપણે એક પ્રકાર જોવાનો છે જરાયુ વિન્યાસનો મુક્ત કેન્દ્રસ્થ. હવે તમને ખબર છે કે અહીંયા તમે જોશો એના એક્ઝામ્પલ આપણી પાસે છે ડાયટસ અને પ્રિમરોઝ. એવું જરૂરી નથી કે આપણી પાસે જે એક્ઝામ્પલ છે એ આપણી લોકાલિટીની અંદર જોવા મળશે જ. આ જે બધા એક્ઝામ્પલ આપ્યા છે એ બધી વનસ્પતિને આપ્યા છે અને તે કદાચ અમારી કેટલીક વનસ્પતિ આપણે લોકાલિટીમાં જોવા ન પણ મળે. તો આપણી પાસે જે બે એક્ઝામ્પલ છે એક ડાયન્થસ અને બીજો છે પ્રિમરોઝ. તો આની અંદર તમે જોશો તો જે અંડક છે, આ જે અંડક ગોઠવાયેલા છે અને કેન્દ્રમાં ગોઠવાયેલા છે. અંડક ક્યાં ગોઠવાયેલા છે? કેન્દ્રમાં, એટલે કે અંડરની ધરી પર ગોઠવાયેલા છે. અને યાદ રાખજો કે અહીંયાથી પડદા જેવી રચના કેવી છે? ગેરહાજર છે. પડદા જેવી રચના હાજર હોતી નથી. એટલે તમે એને કહી શકાય મુક્ત કેન્દ્રસ્થ. એટલે તમે એવું કહી શકો કે જે અંડકો છે એ કેન્દ્રમાં આવેલા છે, કેન્દ્રની ધરી પર આવેલા છે. અને બીજું કે તેની અંદર આપણે કીધું તે પ્રમાણે તો પડદા જેવી રચના હોતી નથી. એટલે જે કોટર છે એટલે કે અથવા તો આપણે બીજાશય તે કેવું છે? એક જ કોટરીય હોય. બરાબર. તે ઘણા પડદા હોય તો એ બીજાશય
ઘણા બધા કોટરમાં વેચાય પણ અંદર પડદા કેવા છે, ગેરહાજર છે, એટલે બીજાશય કેવું છે, એક કોટરીય રચના છે. ચલો હવે ત્યાર પછી આપણે છેલ્લું જોઈશું જરાયુ વિન્યાસમાં તલસ્થ. તલસ્થના એક્ઝામ્પલ છે સૂર્યમુખી અને ગલગોટો. એની અંદર તમે જોશો તો આ બીજાશય છે, બીજાશયમાંથી એક જ જરાયુ ઉત્પન્ન થાય અને એક જરાયુ પર એક જ અંડકનો સમાવેશ થાય. એક જરાયુ પર એક જ અંડકનો સમાવેશ થાય. તો તમે કહી શકો બીજાશયના તલ ભાગેથી બીજાશય છે ને તલ ભાગેથી શું ઉત્પન્ન થાય, જરાયુ, અને જરાયુ સાથે કેટલું અંડક હશે, જરાયુ સાથે એક જ અંડક આવેલું હશે. જરાયુ સાથે કેટલું અંડક હશે, એક જ અંડક આવેલું હશે. તો આપણે કીધું એ પ્રમાણે કે જરાયુ વિન્યાસનો મતલબ આપણને ખબર પડી હશે કે બીજાશયની અંદર જરાયુની જે ગોઠવણી છે એને તમે જરાયુ વિન્યાસ કહી શકો. આ જરાયુ વિન્યાસના લોકેશન ને અકોર્ડિંગ ટુ એના ઉત્પન્ન ક્યાં થાય છે એને ધ્યાનમાં રાખીને એના 5 પ્રકાર પડેલા છે. એક છે ધારાવર્તી. ધારાવર્તીનો એક્ઝામ્પલ છે વટાણા. વટાણાની અંદર તમે જોશો કે જે જરાયુ ઉત્પન્ન થાય છે ત્યાં એક વક્ષ સેવનથી ઉત્પન્ન થશે એટલે એને ધારાવર્તી કહેવામાં આવશે. ત્યાર પછી આવ્યું અક્ષવર્તી. અક્ષવર્તીની અંદર તમે જોયું તો જે બીજાશય છે એ બહુકોટરીય છે અને તેનો જે અક્ષ છે એના પર જરાયુ અને જરાયુ પર અંડકો ડેવલપ થયેલા છે. ચર્મવર્તીની વાત કરીએ તો ચર્મવર્તીમાં જે પણ અંડકો ઉત્પન્ન થશે એ બીજાશયની અંદરની દિવાલ પર ઉત્પન્ન થશે, અંદરની દિવાલ પર ઉત્પન્ન થશે અને એમાં કોઈ પડદા જેવી રચના હોતી નથી એટલે આ એક કોટરીય રચના છે. પણ ઘણીવાર કૂટપટ એટલે તમે એવું કહી શકો કે ખોટા પડદા જેવી રચનાને લીધે જે બીજાશય છે એ બે કોટરમાં વહેંચાયેલું દેખાશે. હવે આગળ જઈએ તો એક બીજું હતું મુક્ત કેન્દ્રસ્થ. તો મુક્ત કેન્દ્રસ્થમાં જે અંડકો છે એ કેન્દ્રમાં એટલે કે મુખ્ય અક્ષ એટલે કે મુખ્ય ધરી પર આવેલા છે. બીજું કે એમાં પડદા જેવી રચના હોતી નથી એટલે ઘણા બધા કોટરમાં વહેંચાયેલું હોતું નથી. અને તલસ્થની અંદર બીજાશયના તલ ભાગેથી એક જરાયુ ઉત્પન્ન થશે અને તેના પર એક જ અંડક ડેવલપ થશે. હવે આપણે નેક્સ્ટ ટોપિક પર જઈશું ફ્રૂટ. એટલે તમે કહી શકો નેક્સ્ટ ટોપિક પર જઈશું ફળ. હવે આપણે નેક્સ્ટ ટોપિક પર જઈશું ધ ફ્રૂટ અથવા તો તમે એવું કહી શકો ફળ. તો ફળ ઉત્પન્ન થવું, યાદ રાખજો કે ફળ ઉત્પન્ન થવું એ સપુષ્પી વનસ્પતિનું એક મુખ્ય લક્ષણ છે. જેટલી બી સપુષ્પી વનસ્પતિ છે એના પર ફળ ઉત્પન્ન થાય છે. પણ આપણા માઇન્ડમાં એવું છે કે ફળ એટલે ખાઈ શકાય. કેટલીક વનસ્પતિમાં જે ફળ ઉત્પન્ન થાય છે જે આપણા માટે એવું જરૂર નથી કે આપણે ખાઈ જ શકીએ. એટલે યાદ રાખવાનું કે સપુષ્પી વનસ્પતિની અંદર શું હશે, મુખ્ય લક્ષણ છે ફળ ઉત્પન્ન થવું એ સપુષ્પી વનસ્પતિનું મુખ્ય લક્ષણ છે. કેટલીક વખત વનસ્પતિની અંદર પરાગનયનની ક્રિયા થશે. પરાગનયનની ક્રિયા થાય અને અંડક અને પરાગરજમાંથી ઉત્પન્ન થતો જે નરજન્યુ છે એ બંનેનું ફલન થશે અને ફલન થવાને પરિણામે આપણે એવું પણ કહી શકીએ, ફલન થવાને પરિણામે એવું કહી શકીએ જે ફળ બનશે સત્ય ફળ હશે બીકોઝ ઓફ કે ફલન થઈને બનેલું છે. એટલે તમારા માઇન્ડમાં જો ક્લિયર થયું હોય તો કે આપણે એવું બોલી શકીએ કે વનસ્પતિની અંદર જે બીજાશય છે બીજાશયમાં અંડક ડેવલપ થશે અને બીજાશયનો ટોચનો ભાગ એટલે કોણ હતું, પરાગાસન, કે જેના પર પરાગરજ ડેવલપ થાય જેના પર પરાગરજનું ગ્રહણશીલ સપાટી છે. હવે ત્યાં પરાગરજ ડેવલપ થઈને તેમાંથી જે નરજન્યુ છે એ બીજાશયના અંદર એટલે કે બીજાશયના નીચે સુધી આવશે અને ત્યાં આવેલા અંડક સાથે જો ફલન કરે અને ત્યાર પછી એમ કે ચાલે કે એ જે અંડક હતું એનું બીજમાં અને જે બીજાશય એ પુખ્ત થઈને ફળમાં રૂપાંતર પામશે તો તેને સત્ય ફળ કહેવાય. પરંતુ કેટલીક વનસ્પતિમાં ફલન થતું નથી અને ફલન થવા વગર જ જો ફળનું નિર્માણ થઈ જાય તો એને કૂટ ફળ કહેવામાં આવે અથવા તો અપરાગિક અથવા તો અફલિત ફળ તમે કહી શકો. આ જે ફળ છે એ ફલાવરણ અને બીજનું બનેલું. એટલે આપણે હમણાં જ કીધું કે જો આ બીજાશય હોય તો આ બીજાશય એટલે કે ફલન થયા પછી આ પુખ્ત એટલે કે બીજાશય એ પુખ્ત થઈને સામા રૂપાંતર પામી જશે, પુખ્ત થઈને ફળમાં, અને જે એનો અંડક છે એનું ફલન થઈને સામા રૂપાંતર પામશે બીજમાં. એટલે તમે એવું કહી શકો કે ફળ છે તેની અંદર ફલાવરણ એટલે કે ફળની ઉપર આજુબાજુના આવરણને ફલાવરણ કહી શકાય અને એમ કીધું ચાલે કે અંદર આવેલું અંડક એ બીજમાં રૂપાંતર પામશે. આ ફલાવરણ ઘણી વખત શુષ્ક અથવા તો કેવું હોઈ શકે, માસલ એટલે કે જાડું હોઈ શકે. તો આવું જાડું અને માસલ જો ફલાવરણ હોય તો તમે એને 3 પાર્ટમાં ડિવાઈડ કરી શકો. જસ્ટ એક્ઝામ્પલ, જો આપણી પાસે કેરીનું એક્ઝામ્પલ છે, જો આપણને ખબર હોય તો
કેરીમાં સૌથી બહારનું આવરણ, કેરીમાં સૌથી બહારનું જે આવરણ છે, કેરીમાં સૌથી બહારનું આવરણ એ ત્વચીય છે. ત્વચી એટલે આપણને ખબર છે કે ચામડી જેવી રચના, એટલે કે જે ગ્રીન કલરનું જે આપણને બહારનું જે ચામડી જેવી રચના દેખાય એ કેરીનું બહારનું આવરણ છે. ત્યારે એની અંદર આવેલો ભાગ, એની અંદર આવેલો આટલેથી આ વચ્ચેથી જે આટલો જે ભાગ છે કે જેને આપણે કહીએ કે માવાદાર ભાગ, કે જે આપણા માટે કેવું છે, ખાવાલાયક છે, તો તમે એને શું કહી શકો, મધ્ય ફલાવરણ. આને કહેવાય સૌથી બહારનું એટલે બાહ્ય ફલાવરણ. આ જે ભાગ ખાઈ શકાય એને તમે કહી શકો મધ્ય ફલાવરણ. અને ત્યાર પછી અંદર આવેલું આપણે કહીએ ગોટલી જેવી રચના, જે કડક આવરણ ધરાવે, એ જે સૌથી અંદરનું આવરણ કે જેને તમે કહી શકો અંતઃફલાવરણ. તમે જેને શું કહી શકાય, અંતઃફલાવરણ કહી શકાય. એટલે જે બહારનું જે છે સૌથી બહાર એને બાહ્ય ફલાવરણ કહી શકાય. વચ્ચેનું જે કેરીની અંદર ખાવાલાયક માવાદાર છે એને મધ્ય ફલાવરણ, અને સૌથી અંદર જે આવેલું કઠણ ભાગ છે એને તમે અંતઃફલાવરણ કહી શકો. જેને શું કહી શકાય, અંતઃફલાવરણ કહી શકાય. તો આપણે કેરી અને નાળિયેરની વાત કરીએ તો નાળિયેરમાં બી જો નાળિયેરની વાત કરીએ તો આપણે ટરોપો, કે જે આપણે જેમાંથી પાણીનો નાળિયેર પાણીનો યુઝ કરીએ, તો તેમાં સૌથી બહાર એકદમ ગ્રીન કલરનું એક આવરણ આવેલો છે, તેનું બાહ્ય આવરણ છે. જ્યારે એની અંદર ત્યાર પછીનો જે છોટલા કે જે ફોટડા જેવો ભાગ છે જે આપણે ખાઈ શકતા નથી, એ એનું મધ્ય ફલાવરણ છે. અને ત્યાર પછી આ જે કાચલી જેવો ભાગ છે તેનું અંતઃફલાવરણ છે. એકચ્યુઅલીમાં આપણે જે અંદરનો જે માવાદાર ખોરાકનો ભાગનો યુઝ કરીએ, યાદ રાખજો કે તે એ ફળની એમ કે ચાલે કે એ ભ્રૂણપોષ પ્રદેશમાંથી ડેવલપ થતી રચના છે. એ આપણે નેક્સ્ટ અગાઉના ચેપ્ટરમાં જોઈશું. પણ યાદ રાખજો કે નારિયેળની અંદર જે મધ્ય ફલાવરણ છે એ ખાવાલાયક હોતું નથી. બાકી તમે કેરી અને નારિયેળના જો ફલાવરણને કમ્પેરિઝન કરશો તો બંનેની અંદર બાહ્ય ત્વચીય લીલા રંગનું છે. કેરીની અંદર મધ્ય ફલાવરણ માવાદાર અને ખાઈ શકાય, જ્યારે નારિયેળની અંદર જે મધ્ય ફલાવરણ છે એ રસ આપણે કહેવાય ચાલે કે રેસાવાળું છે, એને ખાઈ શકાતું નથી. કેરીમાં બી અંતઃફલાવરણ કઠણ છે, નારિયેળમાં બી અંતઃફલાવરણ કેવું છે, કઠણ છે. બીજું, આવા ફળોની એક લાક્ષણિકતા એ છે તેની અંદર એક જ સ્ટ્રીકેસર હશે. તેની અંદર કેટલું સ્ટ્રીકેસર હશે, એક જ. અને આ સ્ટ્રીકેસર એ ઉચ્ચસ્થ બીજાશયમાંથી ઉદ્ભવે. એટલે તમને ખબર કે ઉચ્ચસ્થ બીજાશય એટલે આપણે ભણેલા છે કે બીજાશય સૌથી ઉપર હશે, બાકીના ચક્ર, વજ્ર ચક્ર, દલ ચક્ર, અને બાકીના ચક્રમાં આપણે વાત કરીએ તો વજ્ર ચક્ર, દલ ચક્ર અને પુકેસર એ સ્ટ્રીકેસરની નીચેથી ઉત્પન્ન થશે. એટલે બીજાશય આ ત્રણ ચક્રની જો ઉપર હોય તો તમે એને શું કહી શકાય, ઉચ્ચસ્થ બીજાશય કહી શકાય. ને આવા સ્ટ્રીકેસરની અંદર એક જ બીજ ડેવલપ થશે. આવા સ્ટ્રીકેસરની અંદર એક જ બીજ ડેવલપ થશે. એટલે તમે એવું કહી શકાય કેરી અને નારિયેળનું આપણે ડિફરન્સિએશન તો જોયું, પણ કેરી અને નારિયેળની અંદર જો વાત કરીએ તો ઉચ્ચસ્થ બીજાશય હોય, એક જ સ્ટ્રીકેસર હોય, ને એક બીજાશયની અંદર એક જ અંડક એટલે કે બીજનો શું થતો હોય, સમાવેશ થતો હોય.